नमस्कार मित्रों, अपनी पास आज एक बहुज जानीतो वक्र है। घनी जगह जो हो नाम कदाच खबर ना हो, घनी जगह जो हो वक्र हेलिक्स। एनु गुजराती समकक्ष बहुत सुंदर मिलू नहीं। कुंडल कहे के बाकी हेलिक्स कहे। कुंडल एटला माटे के आ वक्रनो आकार कानना बहारना भाग ने मळतो आवे छे। कयो वक्र? आ वक्र, आ वक्र एटले आपणे घणी जग्याए जोईए छे। मैं कहूँ आ आना स्क्रूना वळ छे, जे आटा, ए आटाने जो आपणे आम गणीए सळंग छे तो ए जे वक्र छे ते हेलिक्स छे। एवी ज रीते स्प्रिंग, आ स्प्रिंग में जे वक्र छे ए पण हेलिक्स छे। एटलुं नहीं पण केटलीक वार आपणे घर में के घर की बहार सीढ़ी जोईए छे, लोखंडनी सीढ़ी होय छे आम ऊपर चढ़वानी। कारण एटलुं ज के जग्या ओछी रोके, एनो आकार पण हेलिक्स छे। अने बायोलॉजी में डीएनए नी वात करता करता तो हेलिक्स ने याद करवो ज पड़े, अने ए पण डबल हेलिक्स। तो आजे छे ए हेलिक्स ए आवो देखाय, गणितनी दृष्टिए ए आवो देखाय। आ तमे जोई शको छो पेली सीढ़ी जेवुं छे। तो हेलिक्स आमां तमे जोई शकशो के एक सरखा मापना रेखाखंडो छे बधा, अने ए एक जे वच्चेनो सळियो छे एने आ लंब छे। वच्चेना सळियाने लंब छे। पछी बीजो जे छे रेखाखंड एनाथी जराक आ अहींया छे, बीजो छे जराक ऊंचो छे ने फरी जाय छे। એટલે પહેલાં આ અહીંયા હતો, હવે અહીંયા આવશે। આ આમ હતો, હવે આમ થઈને આગળ જશે, પછી ઉપર જઈને પાછળ, ઉપર જઈને આગળ, ઉપર જઈને આગળ। એટલે કે ઉપરે ચડે છે અને ગોળે ફરે છે આ વચ્ચેની ધરીની આજુબાજુ। અને જે પ્રમાણ છે ઉપર ચડવાનું ને ખૂણાનું એ કાયમ પ્રમાણસર રહે છે, એ ગુણોત્તર। અને આ હંમેશા વચ્ચેની ધરીને લંબ રહે છે। આમ કરવાથી આ જે બધા બિંદુઓ મળ્યા એ બધું આમ સળંગ આમ જો ચડતો જતો હોય તો આ જે સળંગ બધા બિંદુઓ મળે એ વક્રને હેલિક્સ કહીએ છીએ। આ પણ એક હેલિક્સ છે। આ તમે જોઈ શકશો કે આમાં વચ્ચેના અંતરો ખૂબ એકદમ પ્રમાણસર છે, અને એવી રીતે લીધું છે કે આ બધું પણ પ્રમાણસર આવે। આ એટલા માટે બતાવું છું કે આ તો ઘરમાં એક ડેકોરેશન તરીકે સુશોભન માટે રાખેલી વસ્તુ છે, પણ એમાં ડબલ હેલિક્સ દેખાય છે, એક આ કાળી અને બીજી આ સફેદ। આ ડબલ હેલિક્સ છે અને એ એટલું બધું પાસે લીધેલું છે કે એના ખૂબ વળ આવે છે। આ આપણે છૂટું છૂટું લીધેલું છે એટલે આ અડધો જ વળ જે આવ્યો, થોડુંક આગળ જશું તો કદાચ આટલે સુધી આવશું, એ રીતે આ હેલિક્સ મળે છે। હવે આ હેલિક્સ આપણે જોયું એમ ઘણી બધી જગ્યાએ મળે છે, ખૂબ ઉપયોગ કરીએ છીએ, પણ એનો એક ગુણધર્મ બહુ ઓછા લોકો જાણતા હશે। ગણિતના લોકો જાણતા હશે મોટે ભાગે, પણ બાકી બહુ ઓછા લોકો જાણતા હશે, અને તે આ છે કે કોઈપણ બે બિંદુ વચ્ચેનું આપણે લઘુત્તમ અંતર, એ તો મનુષ્ય સ્વભાવ, અહીંથી અહીંયા જવું હોય તો ઓછામાં ઓછું ચાલવું પડે, તો મારે આની ઉપર આ સમતલ્ય છે, આ બિંદુથી આ બિંદુ જવું હોય તો સુરેખામાં એ બે બિંદુમાંથી પસાર થતી સુરેખામાં જવાનું, તો આ બે વચ્ચેનું અંતર એ લઘુત્તમ અંતર। પણ વક્રરેખા ઉપર જરાક તકલીફ પડે। શું તકલીફ પડે? કે મારે આ બિંદુથી અહીંયા જવું હોય, આ નળાકારની વાત કરું છું હવે, કે નળાકાર ઉપર મારે બે બિંદુ વચ્ચેનું લઘુત્તમ અંતર જોઈતું હોય, સમતલ ઉપર તો ખબર છે,
હવે એમાં પણ જો બે બિંદુ આમ એકબીજાની નીચે હોય તો પ્રશ્ન નથી. રેખાખંડ લઈ લઈએ અને ઓછામાં ઓછું અંતર થવું જોઈએ, પણ એક બિંદુ અહીંયા હોય અને બીજું બિંદુ અહીંયા હોય તો શું કરવું? તો એને માટેની આ વાત છે કે આપણે આ બે બિંદુઓ આની ઉપર લેવા છે. નળાકાર ઉપર બે બિંદુ લેવા છે અને હું આની ઉપર માર્ક કરીશ, નળાકાર ઉપર માર્ક નહીં કરું. એક બિંદુ અહીંયા લઉં છું અને એક બિંદુ અહીંયા લઉં છું. આ નળાકાર ઉપર મેં લીધું છે. હવે હું એ નળાકારને જો વચ્ચેથી કાપી નાખું તો આપણને ખબર છે કે આમ સપાટ સમતલ ખુલી જાય, એટલે આપણા જે આ બે બિંદુ છે, ઓ આ બિંદુ આની ઉપર ના આવ્યું, બહાર જતું રહ્યું હતું. આ બે બિંદુઓ સમતલ ઉપર આવ્યા. હવે સમતલ ઉપર તો આપણને ખબર છે કે સમતલ ઉપર તો આ બે બિંદુને જોડી દીધા અને આ રેખાખંડ એ લઘુત્તમ અંતર થયું. હવે એ આ બે બિંદુ વચ્ચેનું લઘુત્તમ અંતર અહીંયા હોય તો આપણે જોયું હતું કે આ અહીંયા આવી રીતે હતું, અને તમે જુઓ કે બરોબર આપણા હેલિક્સ ઉપર ફિટ થઈ જાય છે. ટૂંકમાં આપણે એવું ચકાસી જોયું કે હેલિક્સ ઉપરના બે બિંદુ લઈએ તો એની વચ્ચેનું લઘુત્તમ અંતર જે ખરેખર આ રેખાખંડ જેટલું છે તે બીજું કંઈ નહીં પણ હેલિક્સ ઉપરનું એ બે બિંદુ વચ્ચેનું અંતર છે. એને ઇંગ્લિશમાં તમારે કોઈ વાર ઇન્ટરનેટ પર જોવું હોય તો એને જીઓડેસિક કે છે, લઘુત્તમ અંતર બે બિંદુઓ વચ્ચેનું, બે સ્થળ વચ્ચેનું. તો આ ખૂબ જાણીતા વક્રની એક ઓછી જાણીતો એનો ગુણધર્મ હતો એ આપણે આ રીતે જોયો. આ બનાવવું હોય તો આ સાદામાં સાદું સાવરણીની સળી છે અને ટાંકણીઓ લીધી છે, સરખી ઊંચાઈએ તમે જોઈ શકશો કે સરખી ઊંચાઈ લીધી છે અને આમ ત્રાસું લીધું છે, એટલે આમ ઊંચું જઈને ત્રાસું, ઊંચું જઈને ત્રાસું, અને આ જે મળે આપણને એ હેલિક્સ. આ બહુ શરૂઆતમાં બનાવેલી વસ્તુ છે, પણ આવું કંઈ બનાવવું હોય તો પણ આ એક સાયકલનો સ્પોક છે વચમાં, આ સાયકલનો સ્પોક છે અને આ સ્ટ્રો છે. એક સરખા માપની સ્ટ્રો કાપી વચ્ચે કાણા પાડી અને એમાં આ સોયો પરોવી દીધો અને એના છેડા જે છે તે બરોબર હેલિક્સ બનાવે છે. આ માપ મેં બરોબર મારી પાસે આ જે નળાકાર હતો એના માપનું લીધું છે કે જેથી કરીને આ હેલિક્સ બરોબર નળાકાર ઉપર આવે. તમે પણ આવું બનાવી શકો અને આનો બહુ સુંદર જે ગુણધર્મ છે એ જોઈ શકો. થેન્ક યુ.